જય હિન્દ મિત્રો, ફરી પાછો આવી રહ્યો છું નવો વ્લોગ લઈને। આજે આપણે જઈશું જંગલમાં, રીંગણાનો ઓળો બનાવીશું, એ હું તમને બતાવું। મિત્રો આપણે ત્યાં ઓળો બનાવવાનો છે તે જગ્યા ઉપર આવી ગયા છીએ। તમે જોઈ શકો છો આ જગ્યા, જો આ જગ્યા અહીંયા આપણે ઓળો બનાવવાનો છે અને રતું પાણી છે, તો બનાવીએ આપણે ઓળો। બંધન લેતા હોય ને તો બંધન એટલા મોટા ભાઈ ક્યાં છે? આપ જોઈ શકો છો આ અમારી ટીમ, ભાઈ પ્રકાશભાઈ ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવે છે, પણ આજે ઓળા માટે એ બંધન વીણી રહ્યા છે। ભાઈ વનરાજભાઈ છે, દિવેશભાઈ છે, અને રીંગણા છેદવાની ફૂલ તૈયારી ચાલી રહી છે। તો આવા ખેતીને એટલી પેલા રીંગણા આવી ગઈ છે બધી વસ્તુ। આ છે રીંગણા, ટમેટા, ડુંગળી, કોથમરી, આદુ અને લીંબુ। તો આને હવે આપણે પાણીમાં ધોઈ અને મૂકી દઈએ શેકાવા માટે। આપણા રીંગણા શેકાઈ ગયા છે, હવે આને થોડા ફેરવી નાખીએ આમ તેમ, એક બાજુ કાચા દેખાય છે અને તાપ લાગે છે બહુ, હવે ઓળો ખાવો છે પછી ક્યાં વાત રહે। જો ભાઈ પક્કાભાઈ અહીં પાછી આ હરખું કરો, આ હરખું કરો, આમ નામ કઈ નહીં ઓળો ખવાય।
બીજું આવે ને તે રોટલા લેવા જવાના છે. પછી આમાં નાખી દઈએ ટમેટા. વનરાજભાઈ બનાવે છે ઓર્ગોનિક ઓળો. ડુંગરના ગાળામાં બનાવી આ છે ટમેટા, આ છે મરચાં. આખી ડુંગળી નાખવાની છે આમાં. હાલો તો હવે હળદર નાખી દઈએ. કઈ કામ ઓર્ગોનિક છે કે બધું ઓર્ગેનિક હવે કામ છે. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો? આવા નવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.